એક તરફ સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જ્યારે બીજી તરફ સુરત જિલ્લાનું કડોદરા નગરમાં હળપતિવાસ સહિતના વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્ય હોવાથી સ્થાનિક પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે, જ્યારે કડોદરા નગરના ખાડી ફળિયા હળપતિવાસમાં ખુલ્લી ગટરોના કારણે નરકાગાર જેવી સ્થિતિ ઉદ્ભવતા લાચાર ગરીબ એવા હળપતિ પરિવારોની ગંદકીના સામ્રાજ્ય વચ્ચે જીવન ગુજારવું પડી રહ્યું છે. હંમેશા વિવાદોનું પર્યાય બની ગયેલી કડોદરા નગરપાલિકાના રેઢિયાર તંત્રના કારણે પ્રજાને પાયાની સુવિધા આપી શકાતી નથી. સુરતની નગરપાલિકાઓમાંથી સૌથી વધારે મહેસૂલી આવક મેળવી એવી કડોદરા નગરપાલિકાની હદમાં ઔદ્યોગિક જીઆઈડીસી તથા કન્સ્ટ્રક્શન સાઇટોના કારણે વર્ષે કરોડોની આવક થઈ છે. જોકે મબલક આવક હોવા છતાં નગરપાલિકાના શાસકો કે વહીવટીતંત્ર નગરમાં રોડ, લાઇટ, પાણી જેવી પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં પણ નિષ્ફળ રહ્યા છે, જેમાં કડોદરાના ખાડી ફળિયા હળપતિવાસમાં ખુલ્લી ગટરો અને નાળાઓના કારણે નરકાગાર સર્જાતા અહીં રહેતા અનેક વ્યક્તિઓ રોગચાળાના ભરડામાં આવી રહ્યા છે. જોકે પાલિકાના વહીવટીતંત્ર દ્વારા પોતાના માન્યતાઓની સોસાયટીઓમાં પ્રાથમિક સુવિધા આપી છે. ખાડી ફળિયા હળપતિવાસમાં રોડ, લાઇટ કે પાણીની સુવિધા જેવી પ્રાથમિક જરૂરિયાત નહીં આપી હળપતિ પરિવારો સાથે ભેદભાવ ભરી નીતિ અપનાવતા હોવાનો આક્ષેપ સ્થાનિક રહીશોએ કર્યો હતો. નૈનાબેન, જે કયો વિસ્તાર છે? ખાડી ફળિયું. શું સમસ્યાઓ થઈ રહી છે તમને? અમે 2-4 વર્ષથી આ ગટર લાઈન માટે ગ્રામ પંચાયતમાં ગયા છે, પણ અમારું કામ થતું નથી. જી, શું તંત્ર દ્વારા કોઈ પગલા લેવામાં આવ્યા હતા કે તંત્ર અહીં કોઈ મુલાકાત લીધી છે? ના, કોઈ આવ્યું નથી. જોવા માટે આવે ને પાછા ફરીને ચાલ્યા જાય છે. શું જવાબો મળે છે એમના? એ લોકો કઈ નહીં, આવીને અમને એમ કહી જશે કે તમારું કામ થઈ જશે, તમારું કામ થઈ જશે, એટલું બોલીને ચાલ્યા જાય. શું માંગણીઓ છે આપની? અમારા આખા ફળિયામાં બ્લોક બેહારેલા છે. જી હા, ને અમારા આટલા વિસ્તારમાં બ્લોક હજુ બેહાર્યા નથી. જી, ને ગટર લાઈનનો પ્રોબ્લેમ છે અમને. તો શું માંગણી છે આપની તમારી? અમારે ત્યાં ટોયલેટ બનાવ્યા છે, પણ ટોયલેટ માટે એ લોકોએ ગટર લાઈનનો અમને વ્યવસ્થા કરી આપી નથી. કમબેન, કમબેન, કયો વિસ્તાર છે? ખાડી ફળિયું. જી, શું સમસ્યા પડી રહી છે આપને? પાણીની તકલીફ. એટલે કેવી રીતના કે પાણીની તકલીફ શું શું છે અહીં? અહીં સંદાસનું પાણીનું બધા નહીં જાબદા. જી, સંદાસ બાંધ્યા ખરા, પણ સંદાસ જવાની જગ્યા નહીં. જી, અમારે ખાલી મેરેજ હોવું છે. જી, બીજી એના સિવાય શું તકલીફો પડી રહી છે? બીજું કઈ નહીં, પાણીની ગટર લાઈનની જ અમને તકલીફ વધારે છે. જી, સંદાસની. શું તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે? કોઈ આવ્યું નથી. જો આવે તો જોઈને નાહી જાય કે મહિનો પછી આવું તો તે આજે 5-3 વર્ષથી અમારા આને આ જ પગલાં લગાવશે.